प्रभु जय काना काड़ा मेटे मोर लेवारा मेटे मोर लेवारा गोपीना प्यारा ओम जय काना काड़ा ओम जय काना काड़ा प्रभु जय काना काड़ा मीठी मोरली वाड़ा मीठी मीठी मोरली वाड़ा गोपी ना प्यारा ओम जय काना काड़ा माखन चोरी मोहन माखन चोरी मोहन चित चोरी लीला ओम जय काना काड़ा ओम जय काना काड़ा प्रभु जय काना काड़ा मीठे ओम जय काना काड़ा प्रभु जय काना काड़ा मीठी मोरली वाड़ा मीठी मीठी मोरली वाड़ा गोपीना प्यारा ओम जय काना काड़ा ओ गुण गणो तुझ नेति नेति वेद पुकारे नेति नेति वेद पुकारे पुनित सो गावे ओम जय काना काड़ा ओम जय काना काड़ा प्रभु जय काना काड़ा मीठी मोरली वाड़ा मीठी मीठी मोरली कपूर गौरम करुणावतारम संसार सारा मुझ केंद्र हारम सदार संत भरत यारवि देवम भवानी सहितम नमामि कपूर पूरेण मनोहरेण सुवर्ण पात्र दर्शन स्थितेन पति स्वभाषा सहसा सर्व मंगल मंगलिय शिव सर्वार्थ साधि के चरणे त्र्यंबक गौरी नारायणी नमस्तु ते राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम राम राम
राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 राजा राम राजा राम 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 सीता राम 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 ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय वासुदेवाय हरे वासुदेवाय वासुदेवाय हरे वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय हरि वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय वासुदेवाय हरि वासुदेवाय वासुदेवाय हरि वासुदेवाय वासुदेवाय हरि वासुदेवाय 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 हरि वासुदेवाय वासुदेवाय हरि वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय श्रीमन्नारायण नारायण नारायण श्रीमन्नारायण नारायण लक्ष्मी नारायण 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 बद्री नारायण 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 बद्री नारायण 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 श्रीमन् नारायण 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 श्रीमन् सूर्य नारायण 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 सूर्य नारायण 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 आदि नारायण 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 आदि नारायण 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 स्वस्ति श्री गणेशाय नमः श्री सरस्वते नमः नमः ॐ परमात्मने नमः सचि वसुदेव
गुरुर् ब्रह्मा गुरुर् विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः मुखं करोति वाचालं पङ्गं लङ्घयते गिरियां यत् कृपातमहं वन्दे परमानन्द माधवं बोले द्वारिकाधीश की जय सिया रामचंद्र भगवान की जय बाल कृष्ण लाल की जय गिरिराज धरण की जय भागवत भगवान की जय गंगा भागीरथी की जय यमुने महारानी की जय सत्य सनातन धर्म की जय रामदेव जी महाराज की जय परबना पीरली जय हनुमान जी महाराज की जय कुलदेवी मात की जय मांडवराय भगवान की जय चेतमल बापानी ओ नमः पार्वती पतये हर हर महादेव करारविन्दे न पदा पठन्ति नित्य गोविन्द नामो जरमाधवेति सुखं शयानानिलये निजपि नामानि कृष्णस्य मनोहराणि समस्त भक्त नाशनानि गोविन्द रामोदर
पावनी मां गंगा ना पवित्र किनारा ऊपर महाराज परीक्षित अनुसन व्रत धारण करी ब्रह्मन सुखदेव जी ना शरणों मां साष्टांग दंडवंत नमस्कार करी प्रातः काल नी अंदर भगवान विष्णु भगवान श्री केशव भगवान श्री कृष्ण परमात्मा श्रीमद भागवत नु पूजन करी પોતાના કુળના તમામ દેવતાઓની પૂજા કરી પોતાના પૂર્વજોની પિતૃદેવતાઓની પૂજા કરી બ્રહ્મણ સુખદેવજીના શરણોમાં દનવંત કરી પ્રશ્ન પૂછવા લાગ્યા મહારાજ ગઈકાલની વામન ચરિત્રની કથા થોડીક આપણે અધૂરી છે આ કથાને પરિપૂર્ણ કરો ભગવાન વિષ્ણુ સ્વયં वामन एटले के नानक रूप एक स्वरूप धारण करी तेजस्वी ब्राह्मण रूप धारण करी महाराज बलिना द्वारे आया छे अने महाराज बलिजी ना द्वारे आवा एक तेजस्वी युवान ब्राह्मण ने जोई महाराज बलि आज कृत्य कृत्य बनी जात एना शरीर ना रोमांच थवा लाग्यो आनंद थवा लाग्यो अने वामन भगवान आवी परिब्रह्म परमात्मा साक्षात समुद्र एक घटमा आवीने आवी बलि राजाए कह्युं हे ब्रह्म कुमार तमारी जे इच्छा होय मारी पासे मांगी लो ते वक्ते राम राम भाई बलि राजा આવા તેજસ્વી યુવાન બ્રાહ્મણને જોઈ અત્યંત આનંદ સાથે કહે છે ભૂદેવ આજ મારો સોમ અશ્વમેઘ નામનો યજ્ઞ છે ને કૃત્ય કૃત્ય થયો આજ પરિપૂર્ણ થઈ ગયા કારણ કે આજ તમારું દર્શનથી જ આવા તેજસ્વી બ્રાહ્મણને આવતો જોઈ જેના હૃદયમાં આનંદ થવા લાગ્યો માગી ગયો આજ મારી પાસે ત્યારે કહ્યું ત્રીણી એટલે કે ત્રણ ડગલા પૃથ્વી આ સિવાય મારે કશું જોતું નથી બલિરાય બહુ સમજાવે પણ નહીં મારા જીવનમાં ફક્ત મારે ત્રણ ડગલા પૃથ્વી સિવાય કાંઈ જોઈએ નહીં સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરે છે આ વામન નથી વિરાટ છે આ સરોવર નથી સમુદ્ર છે આ અગ્નિ નથી ભડકો છે એવાની અંદરના કુળ ગુરુ હવે જે વખતે કરજોરી કરી સ્તુતિ પ્રાર્થના કરી પણ વામન ભગવાન
सच्चिदानंद। भगवान मंद मंद हास्य करता करता कह छो, राजन हूँ तो ब्रह्मचारी छू, विद्यार्थी छू, विद्या नो अभ्यास करवा माटे निकलो, मारे संपत्ति शू करवी, हड़ातन डगला जमीन मारे हुआ माटे, हड़ातन डगला माटे परलोक मा जावा माटे, आथी विशेष काई जोतुं नथी। आ ज्या संवाद चाले छे त्यां बलि राजाना कुळगोर जेनुं नाम छे शुक्राचार्यजी महाराज, आ शुक्राचार्यजी महाराज आवीने कहेवा लाग्या, हे बलि, आ वामन नथी विराट छे, आ त्रण डगलामां तारुं सर्वस्व मापी लेशे। त्यारे बलि राजा एम कह्युं, बहु समजा जेवो शब्द छे, કે ગમે તે હોય પણ મારે ઘરે તો યાચક બની ને આવ્યો ને, આપણે ઘણી વખત કહીએ ગોર બાબા તું તો કરોડપતિ છે, તારે હું માગવાની જરૂર છે, આ શબ્દ આપણે ન બોલવો। આજ વામન આખે ભૂમંડળ પૃથ્વી ચૌદ બ્રહ્માંડ નો નાયક એક બલિ રાજા ને ઘરે ભિક્ષા પાત્ર લઈને આવ્યા। બલિ રાજા એ કહ્યું, हे ब्रह्मन कुरगोर महाराज शुक्राचार्य जी, आज मारे घरे भगवान याचक बनी ने आव्या, एटले हूँ एने दान आपीश। शुक्राचार्य जी महाराज कहेवा लाग्या के तू तारी लक्ष्मी थी भ्रष्ट थई जाय, आगळी दरिद्र थई जवानो छे, भले हूँ दरिद्र थई जाऊं, एटले ज्यां पाणीनो करसो लईने मां एक नारचावारो कमंडल लीधुं, हाथमां तुलसी पत्र आपीने ज्यां संकल्प करावाने तैयारी करे, ता नारचानी अंदर जीवड़ो बनी ने शुक्राचार्य जी महाराज बेही गया, के आमाथी पाणी न निकले तो संकल्प न थाय। बलि राजाए एक हाथ में हरी लई अने नारचा में नाखी तो एनी आँख विंधाई गई, शुक्राचार्य जी एक आँख वाला थई गया। कोई पण धर्म कार्य थतुं होय, कोई व्रत करतुं होय, जप करतुं होय, तप करतुं होय, स्वाध्याय करतुं होय, कोई दान आपतुं होय, कोई गाम जमाडतुं होय, कोई यज्ञ करतो होय, कोई क्रियारूप पूर्तो होय, तो एमां विरोध कदी न करवो, एमांथी एक आपणी आँख फूटी जाय। आत्मा जळ लईने संकल्प कर्यो के मारे आंगणे आवेला ते तेजस्वी ब्रह्मकुमारने हूँ त्रण डगला पृथ्वीनुं दान आपुं छुं, આમ કરીને જ્યાં એથી જળ મૂક્યું અને ભગવાન વામન માંથી વિરાટ હવે એક ડગલું પૃથ્વી ઉપર છે અને એક પગ બ્રહ્મલોકમાં ગયો। જ્યાં બ્રહ્મલોકની અંદર વામન ભગવાનનું ચરણ ગયું ત્યાં બ્રહ્માજી ત્યાં બેઠા હતા અને બ્રહ્માજી એના ચરણને જોઈને કહ્યું, આ તો મારા પ્રભુ, આ તો મારા ઈષ્ટ, આ તો મારા પરમાત્માના ચરણ। અને એને પોતે એક કમંડલથી ભગવાન વામનનો પગ ધોયો, આમાંથી સ્વર્ગ ગંગાની ઉત્પત્તિ થઈ। બોલીએ ગંગા ભયા કી જાય, સ્વર્ગની અંદર જે ગંગાનું પ્રગટ્ય થયું અને પછી આખે આખો બ્રહ્માંડને વાપરી દીધું। એમાં શાસ્ત્રમાં લખ્યું, દીર્ઘા નાગા નદ્યો ગિરિસ્ત્રણઃ વિષ્ણુ પદાનિશ્ચ ત્રિણી પદા વિચક્રમે ત્રેતાનિ દદે પારુષ્યઘો। એનો અર્થ એ થાય, સાત સમુદ્ર, 1000 પર્વતો, મહાન 1000 નદીઓ, આખો ભૂમંડળ, ભૂલોક, ભૂલોક, સ્વર્ગલોક, વહરલોક, જનલોક, તપોલોક, સત્યલોક, વૈકુંઠલોક, ગૌલોક, આ બધોય બે ડગલાની અંદર ભગવાનને માપી લીધું। હવે ત્રીજું પગલું બાકી છે, હે બલિરાય, ચાલ બે ડગલા પૃથ્વી તે મને આપી, હજી એક ડગલું આપ। તું તો મને એમ કહેતો હતો કે બલિરાજાને ઘરે માગવા આવે અને હાથ પેટી સુધી કઈ માગવું ન પડે એટલું મારી પાસેથી લઈ જાઓ ધન। હવે ત્રીજું ડગલું બલિ રાજા એમ કહેવા લાગ્યા, મારી પાસે હવે ત્રીજું ડગલું નથી। ત્યારે વામન ભગવાને વરુણ પાસથી બાંધી દીધો, વરુણ પાસ એટલે હિચણિયું, આપણે કુવામાંથી જે દોરી કાઢીએ ને એને વરુણ પાસ કહેવામાં આવે, જમ રાજા આવે ને એને કાલ પાસ કહેવામાં આવે। આ વરુણ પાસથી
એને બાંધ્યા, ત્રીજું ઢગલું આપો. બલિરાજા અને નારાયણી વિંધ્યાવલી બંને હાથ જોડીને ઉભા કે પ્રભુ હવે મારી પાસે જમીન નથી, હતી આપી દીધી. તો કે નહીં, તે વચન આપ્યું તું માટે મને આપ. જ્યાં એકબીજાનો સંવાદ ચાલે ત્યાં સ્વર્ગલોક માંથી બલિરાજાના દાદા આવ્યા. એ કોણ? પ્રહલાદ. કારણ કે બલિરાજાના પિતા વિરોચન, વિરોચનના પતિ પિતા પ્રહલાદ, પ્રહલાદના પિતા હિરણ્યકશિપુ, એના પિતા કશ્યપ મરીચી, એના બધા વડવાઓ આવ્યા પૂર્વજો. અને પ્રહલાદજી કહે છે કે ધન્ય ધન્ય ધન્ય, આજ મારા કુળની અંદર, મારા પરિવારની અંદર આજ ભગવાન વામન બનીને મારા દીકરાને ત્યાં દાન લેવા માટે આવ્યા, ધન્ય છે. ઓહો, સ્વર્ગમાં બેઠેલા પિતૃ પણ પ્રસન્ન બની જાય કે મારા કુળમાં કોઈ એવો દીકરો જાગે કે શ્રીમદ ભાગવતની કથા કરે, દેવી ભાગવતની કથા કરે, દીકરીનું કન્યાદાન આપે, 1000 શણગારેલી ગાયોના દાન આપે, 7 મોટા મોટા તલના ઢગલાઓ કરી અન્નના દાન કરે, એટલે સ્વર્ગમાં બેઠેલા પિતૃ અતિ પ્રસન્ન બની જાય. અને ક્યારે થાય? જો તમારી પાસે સાત્વિક ધન હોય, પૂર્વજોની પૂર્ણ ઈચ્છા હોય, આપત્તદાયી યશસ્વી ધન હોય, તો તમારું કાર્ય સત્કાર્યમાં શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞની અંદર, અન્ન યજ્ઞની અંદર, મોટા મોટું પુણ્ય તો અન્ન યજ્ઞ બતાવ્યું. એમાં તમારા મહેર સમાજમાં તો રોટલો બહુ મોટો કહેવાય. સામાન્ય માણસ હા બિચારો ટાણે ટાણાનું કરતો હોય છે, પણ એ રોટલાનો ટુકડો તો ઘાત કરશે ને મોટી બધી તાહરી. આ જગતમાં જો કોઈ મોટા મોટું દાન હોય તો એ દાન છે અન્નપૂર્ણેશ્વરી. અને એની સાથે જો તમે ભાગવત જ્ઞાન યજ્ઞ કરો, અને શું કહેવાય, આપણે જે કરી રહ્યા છે ને અહીંયા પરમાર પરિવારમાં લખુ બાપાને ઘરે, એને જ્ઞાન યજ્ઞ પણ કહેવાય અને અન્ન યજ્ઞ પણ કહેવાય, અને ત્રિવેણી કહેવાય. તો આવી ત્રિવેણી જો મારા કુળમાં કોઈ કરતો હોય, પ્રહલાદજી કહે છે હે બલિ ધન્ય ધન્ય બની ગયો, ત્યારે આજે 71 પેઢીનો ઉદ્ધાર કરી નાખ્યો, અમારે સ્વર્ગમાંથી તારી પાસે આવવું પડ્યું. એટલે બલિરાજા હાથ જોડી અને પ્રહલાદજીને કહે કે દાદા, 2 ડગલા તો મેં દાન આપી દીધું, પણ ત્રીજું ડગલું. એટલે પ્રહલાદે ઈશારો કર્યો કે તારો દેહ આ શરીર મારું છે, હું ફલાણા ભાઈ છું, હું ફલાણા ભાઈનો દીકરો છું, આ શરીર મારું છે. એટલે શરીરનો માલિક તું છે, આ શરીર ભગવાનને અર્પણ કર. એટલે એક ડગલું જે બાકી હતું એ બલિરાજાએ હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ આ ત્રીજું ડગલું તમે મારા ચરણ માથે, મસ્તક માથે મૂકી દો. અને ભગવાન વામને પોતાનું જમણું પગ લઈ બલિરાજાના મસ્તક માથે મૂક્યો, અને જેવો મસ્તક માથે મૂક્યો ત્યારે ભક્તિ અને ભગવાનનું સ્વલગ્ન જોડાણ થયું. પરમ ભાગવત પરમ વૈષ્ણવ મહારાજ બલિ બની ગયા. રોમ રોમ પ્રતિભેદ કહે કાલપાસથી દોડ્યો, અને પછી વામન ભગવાન આશીર્વાદ આપ્યા, જાઓ પાતાળનું રાજ્ય તમે કરો, અને તમે પણ એક દિવસ ઇન્દ્ર બનશો. હજી બલિરાજાને ઇન્દ્ર બનવાનો વારો આવ્યો નથી, હજી બાકી છે. અને જાઓ પાતાળની અંદર, ત્યારે બલિરાજા એને હાથ જોડીને પ્રાર્થના કરી કે પ્રભુ બધું બધું તો ઠીક, પણ તમારા વગર હું એકલો રહી નહીં શકું. એટલે ભગવાને કહ્યું કે જાઓ તમે બલિરાજા રાજા થાવ પાતાળના, અને હું તમારો દ્વારપાળ થઈને આવું. અને વિષ્ણુ ભગવાન વામન દ્વારપાળ થઈ અને પાતાળ લોકની અંદર ગયા. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથાનું વર્ણન કરતા કહે છે કે રાજન, હવે બલિરાજાને અહીંયા દ્વારપાળ બનીને ભગવાન વિષ્ણુ ગયા. આ લક્ષ્મીજી વાત જોઈ, લક્ષ્મીજી વિચાર કરે મારા સ્વામી હજી ના આવ્યા. નારદ મુનિને પૂછ્યું તો કે તમારા સ્વામી તો પાતાળ લોકની અંદર બલિરાજાને ઘેરે દ્વારપાળ થઈને બેઠા છે. લક્ષ્મીજીએ કહ્યું કે ચાલો તો હું જાઉં. લક્ષ્મીજી થયા હાલતા, પણ ત્યારે શ્રાવણ માસ આવે, શુક્લ પક્ષ આવે, પૂનમ આવે, રક્ષાબંધનનો શ્રેષ્ઠ દિવસ છે.
એટલે સુંદર મજાનું એક રક્ષા સૂત્ર બનાવ્યું, એટલે કે રાખડી બનાવી. આ રાખડી લઈને પાતાળ ની અંદર જ્યાં બલિરાજા રાજ્ય કરતા હતા ત્યાં ગયા. બલિરાજાએ કીધું, અરે બેન આવો આવો. અને તે વખતે લક્ષ્મીજી એ બલિરાજાને ચાંદલો કરી અને રાખડી બાંધી દીધી. રાખડી બાંધવાનો સંપૂર્ણ અધિકાર બહેનોનો છે. બેન ગમે ત્યાં હોય તો એના ભાઈને રાખડી બાંધવા એક દિવસ જવું જોઈએ. અને એ બેન 360 દિવસ સુધીના એને આશીર્વાદ આપે કે ભાઈ તું તારું અકાળ મૃત્યુ ન થાય, તું દુઃખી ન થા, તું રોગી ન થા, ભક્તિ જ્ઞાન વૈરાગ્ય અને ત્યાગમાં તારો ભાવ રહે. કારણ કે બેન અને ભાઈનો નિસ્વાર્થ ભાવ છે. ભાઈ હું આપે એ અગત્યનું નથી, પણ ભાઈ કેવા ભાવથી પોતાની બેનને આવકારે ને એ અગત્યનું છે. સુખદેવજી મહારાજ કહે છે કે બલિરાજાએ કીધું, બેન લક્ષ્મી અનેક પ્રકારના રત્નો તને આપું, કનકમ કુશીલમ નીલમ પદ્મરાક્ષ મોતિકમ હાથી જે જોઈ લઈ જા. બેન બેન હાથ જોડીને કહે કે મારે કઈ નથી જોતું ભાઈ, બધી તારી આપણી કૃપા છે, ઈશ્વરે મને ઘણું બધું આપ્યું. તો કે તો તું ઉદાસ કેમ છે, કેમ આનંદમાં નથી આવતી? પણ ભાઈ હું માગું એ આપીશ ને. અરે બેન તારે જે જોઈ માગી લે, તું જે કહીશ આપીશ. અને બેને કીધું, આ તારો દ્વારપાળ છે ને એ મને આપી દે. વામન ભગવાન એ દ્વારપાળ થઈને બેઠા. બલિરાજાએ કીધું, પણ બેન એના વગર તો હું રહી શકું એમ નથી. લક્ષ્મીજીએ કીધું, મારા સ્વામી છે, તું મારો ભાઈ છે. એમ કરતા કરતા બેનભાઈ નક્કી કર્યું કે 6 મહિના તમારી પાસે રહે, 6 મહિના મારી પાસે રહે. જયારે મકર સંક્રાંતિના સૂર્ય થાય ત્યારથી દક્ષિણાયનના 7 મહિના સુધી વિષ્ણુ ભગવાન આપણા દેવલોકમાં રહે અને 6 મહિના દક્ષિણની અંદર પાતાળ લોકમાં રહે. આવી રીતે પરિબ્રહ્મ પરમાત્મા એમ કહે છે કે ભગવાન વિષ્ણુ એ જે સર્વવ્યાપક છે. અહીં તમને એવું લાગે કે અહીં ક્યાંય ભગવાન નહીં હોય. ભગવાન ન હોય તો કથા જ ન થાય. કથા થાય? તમે ભગવાનનો જેવો તેવો મને કમને ઘરમાં દીવો અગરબત્તી કરો, આપણે કોને શ્રદ્ધા ભાઈ વહી જાય એમાં. પણ જો ઘરમાં ભગવાન હોય તો જ દીવો કરવાની ઈચ્છા થાય. ઘરમાં માતાજી બેઠા હોય તો જ બે અગરબત્તી કરવાની ઈચ્છા થાય. બાકી ભગવાન તો છે જ ઘરમાં બેઠા બેઠા ને બેઠા. એવા પરિબ્રહ્મ પરમાત્માએ સુંદર મજાનું આ વામન ચરિત્રની કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કહી. અને હવે આપણે જે કથા ઉપર જઈએ છીએ, એ કથા છે 9મો સ્કંધ. 9મો સ્કંધ એટલે 9નો આંકડો. 9 એટલે પૂર્ણાંક. 9 લખવામાં આવે તો 9 દુર્ગા, 9 ગ્રહ, 9 ઉપગ્રહ, 9 છાયાગ્રહ, 9 પૂર્ણનાગ, 9 ધા ભક્તિ અને 9 નાથ મહિલા નાથ. આ 9નો આંકડો જે છે ને એને પરિપૂર્ણ કહેવામાં આવે. 9મી તિથિ મધુમાસ પરમ પુનિતા. તો ભગવાનનો જન્મ પણ 9મો થયો, આપણે સ્કંદ પણ 9મો આવે. તો 9મા સ્કંદની અંદર પહેલા વહેલા જે આપણે કથા આવે છે, એ કથા છે સૂર્યવંશની કથા. ઓમ પરમાત્મને નમઃ. મનમંત્રાણે સર્વાણે એકતાનિશ્ચ શ્રુતાને મે વીર્યાન અનંત વીર્યસ્તત્ર કૃતાનિશ્ચ યો યસો સત્યવ્રતો નામ રાજર્ષે દ્રવિડેશ્વર જ્ઞાતમ યોતિ કલ્પાંતલેભે પુરુષે વ્યાહ એવં પરીક્ષિતા રાજા સદીક્ષમ બ્રહ્મવાદિના પુષ્પ્રોવાચસ્ત ભગવાન સુખ પરમ ધર્મ વિવેકઃ. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને હવે સૂર્યવંશની કથા કહે છે. તો સૂર્યવંશની અંદર
पूर्व काल जारे आ ब्रह्मांड नो लय थई गयो बहु सरस महाराज जी मत्स्य अवतार भगवान नी कथा छे के द्रविड़ देश नी अंदर कृतमाला नदी ने किनारे एक सत्यव्रत नामना राजा एकदम विष्णु एकांतिक भक्त एकदम दिव्य एक कृतमाला नदी नी अंदर केड़ संवाड़ा पानी में स्नान करता था अने जहां पानी नो खोबो भरी अने भगवान सूर्यनारायण ने अर्घ प्रदान करे सूर्यनारायण भगवान अर्घ प्रदान करी इने हामी स्तुति करी जहां पानी नो खोबो भरो तेना खोबा में एक माछली आवी गई आ माछलो आव्यो एटले राजाए जल्दी जल्दी पानी में नाखी दीधो बीजो खोबो भरो पाछी माछली आवी त्रीजो खोबो भरो पाछी माछली आवी अने चौथो खोबो भरो जे ओलू मच्छलियो आव्यो माछलो एने वाचा फूटी हे राजा तमे मने हूँ तमारा हाथ में आवो तमे वारंवार मने केम छोड़ी दियो राजा ए पूछू तो कौन छे तो के हूँ नानो माछलो छे ने अहींया मोटा माछला छे ने मने ग्राह करी जाए मनु भोजन करी जाए एटले हूँ एनाथी भय पामो तमे मने घेर ली जाओ पाणी ना खोबामां पाणी मां भरेलो माछलो लई राजा सत्यव्रत पोताने घेर आव्या एटले काथरोट मां पाणी मूकी ભરી અને એમાં માછલું નાખ્યું ઘડીક વારથી તો માછલું મોટું થઈ ગયું મોટા ટોપમાં નાખ્યું તો મોટું થઈ ગયું કુંડામાં નાખ્યું તો મોટું થઈ ગયું એટલે સત્યવ્રત નામનો રાજા હાથ જોડી પ્રાર્થના કરે કે આ મત્સ્યના રૂપમાં તમે કોણ છો એ તો કયો મને એટલે માછલાએ કીધું કે હું પરમાત્મા વિષ્ણુ છું રાજન આજથી સાતમે દિવસે આ પૃથ્વીનો પ્રલય થવાનો છે આ બ્રહ્માંડનો નાશ થઈ જવાનો છે એટલે તમારે કૃતમાલા નદીને કિનારે આ પૃથ્વી ઉપરના તમામ પ્રકારના બીજક બધા પ્રકારના બી ચીણાનું મગનું ઘઉંનું રાઈનું મેથીનું બધાનું બાચકું ભરી અને તમારે ઉભી જવાનું એક મોટો બધો જબરદસ્ત પાણીનો પ્રવાહ આવશે આ પ્રવાહમાં એક વાણ હશે વાણમાં હાથ ઋષિઓ બેઠા હશે અને એક વાસુકી નામનો નાગ હશે પણ તમે બીતા નહીં એકદમ મન કરતા કરતા બરાબર સમય પ્રાપ્ત થયો જબરદસ્ત પાણીનો પ્રવાહ આવે સત્યવ્રત નામનો રાજા આ બધા બીજકનો બાચકો લઈને ઉભા એમ કરતા કરતા એક વાણ આવ્યું વાણ ની અંદર રાજા એ બાજકા સોતા બેહી ગયા એવામાં એક વાસુકી નાગ આવ્યો એક મોટો બધો મત્સ્ય નારાયણ એટલે કે માછલું આવ્યું અને માછલાને સિંગડું હતું એ સિંગડાએ વાસુકી નાગ થી પોતાનું હોડી વાણ બાંધી લીધું એમાં એક વડલો હતો એ અક્ષય વડ કહેવાય જેને કહેવામાં આવે અને પછી આ જગતનો પ્રલય થઈ જાય છે હવે વળી પાછો કલ્પની સૃષ્ટિનું સર્જન થાય ત્યારે આ પેલો જ રાજા સત્યવ્રત જેને આપણે મનુ મહારાજ તરીકે ઓળખીએ એનું પ્રાગટ્ય થાય બોલીએ મનુ મહારાજ કી જય હવે આપણે સૂર્યવંશની કથાનો પ્રારંભ કરીએ જો અત્યારે જગતમાં બે જ વંશ છે ત્રીજો વંશ નથી હું અને તમે તમે અને અમે આખા જગતના લોકો બે જ વંશના છે એક સૂર્ય અને એક ચંદ્ર નાગવંશ નાશ પામી ગયો દૈત્ય વંશ નાશ પામી ગયો પછી સુખદેવજીનો વંશ આદિનારાયણ બ્રહ્મા વશિષ્ઠ શક્તિ પરાશર વ્યાસ અને સુખદેવ પછી નથી અને છેલ્લે 200 વર્ષ પહેલા નાગવંશ હતો કચ્છની અંદર છેલ્લો એક પુરુષ એનો પણ પ્રલય થઈ ગયો તો એને માટે એક મંત્ર લખ્યો કથિતો વંશ વિસ્તારો ભવતાં સુમ સૌર્યો રાગ્રામ ચૌભૈવંશ્યાનાં ચરિતં પરમાદભૂતં પેલા આ પાઠનું આજ તમે એક કલાક વધારે ખેંચી લેજો
કહેલા આપણે અર્થ એટલે પાઠ પૂરા થઈ જાય તો સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિત ને કે કૃતમાલા નદીને કિનારે જે સત્યવ્રત નામનો દ્રવિડ દેશનો રાજા હતો એ બીજા જન્મની અંદર સૂર્યવંશનો દિવ્ય રાજા બને એને માટે સાંભળો પેલા આદિનારાયણ આદિનારાયણના બ્રહ્મા બ્રહ્માના મરીચી મરીચીના કશ્યપ કશ્યપ અને દિતિ અને કશ્યપ અને અદિતિ કશ્યપ અને અદિતિથી દેવતાઓનું પ્રાગટ્ય એના કુળની અંદર વિવસ્વાન અને વિવસ્વાનની આ સૂર્ય અને સંજ્ઞાથી શ્રાદ્ધદેવ મનુનો જન્મ થયો અને આ મનો ભગવાનથી 10 દીકરા થયા એની અંદર ક્યા ઇક્ષ્વાંકો નૃગ સર્યાતિ ધૃષ્ટ કરુષ નસ્યંતિ પૃષજ્ઞ નભગ કવિ સુધમ્ન અને નાભા આ 10 દીકરાઓ થયા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે એનાથી આગળ જતા જતા એના મુખ્ય વંશની કથા આવે એમાં એક સર્યાતિ નામના રાજા છે આ સર્યાતિ રાજાને એક સુંદર મજાની દીકરી છે અને એ દીકરીનું નામ શું છે સુકન્યા આ સુકન્યા નામની એક સુંદર મજાની પુત્રી સર્યાતિ માનવો રાજા બ્રહ્મેષ્ટ જવો यो वायंगिरा सते दिति महाविचानः सोकन्यायानां तस्यात् कन्यां कमललोचनां तस्या सार्धं पतमंचयं चवन्नाश्रमः सुखदेव जी महाराज राजा परीक्षित ने कहे छे के आ सर्याते राजा ने સુંદર મજાની સુકન્યા નામની એક દીકરી એક દિવસે રાજા પોતાના પરિવાર સાથે કુટુંબ સાથે પોતાના સૈનિકોની સાથે રાજમંત્રીઓની સાથે ચ્યવન ઋષિના આશ્રમમાં આવ્યા અને ચ્યવન ઋષિના આશ્રમમાં આવ્યા એટલે રાજાએ કહ્યું કે આ ચ્યવન ઋષિનો આશ્રમ છે યાદ રાખજો આ બધું છે ને આ પાણી રેડવાનું ને એ પછી તમે નિરાતે રાખો ને તો મજા આવે સમજા આ કથા પૂરી થઈ જાય ને પછી રાખો ને તો હું મને વિક્ષેપ પડે થોડો તો ભગવાન શ્રી હરિ એમ કે છે શ્રીમન નારાયણ નારાયણ ઓલું બોલી વિષ્ણુ વામન થઈશાલિયાજી રે વિષ્ણુ વામન થઈને ચાલિયાજી રે વિષ્ણુ વામન થઈશાલિયાજી રે વિષ્ણુ વામન થઈને ચાલિયા જી રે હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા હે રગાડવા બીજો ઇન્દ્ર મારા વાલા શ્વેત છત્ર શિર પર ધરો જી રે શ્વેત છત્ર શિર પર ધરો જી રે કરમા કમંડલ સાર મારવાલા વિષ્ણુ વામન બની હાલિયા રે હે મૃગ ચર્મ કાખ મા શોભ તુજી રે ત્રિપુંડ બાલ વિશાલ મારા વાલા ત્રિપુંડ બાલ વિચાર મારા વાલા વેદ દર્શવાલ જગાવતા રે
जगनो पावे तना दान मारा सरस्वती हार आरोप ताज रे सरस्वती हार आरोप ताज रे माता फिर से पकवान मारा वाला माता फिर से पकवान मारा वाला करुणा सिंधु महाराज राजा परीक्षित ने कहे छे के राजन चवन मुनिना ए दिव्य आश्रम नी अंदर जे वक्ते चवन ऋषि तपस्तर्या माता समाधि स्थिति माता अने तप करता करता एना ऊपर रजोट आवे रजोट ते राफड़ो बंधाई जाय जे ऋषि तप करतो होय ने राफड़ो बंधाई जाय एने हूं केवाय वाल्मीक नामना ऋषि केवाय અને અધૂરે મહિને જન્મ થયો હોય સાતમે મહિને અને જે ઋષિ થાય એને ચવન નામના ઋષિ કહેવામાં આવે આ ચવન ઋષિ નો આશ્રમ એકદમ ડિસિપ્લિન પેલા તો આપણે એ ખબર હોવી જોઈએ કે અમે ક્યાં બેઠા આ રાજા કહ્યો ચવન ઋષિ ના આશ્રમમાં અમે ક્યાં બેઠા તો કે અમે ચવન નામના ઋષિના દિવ્ય આશ્રમની અંદર અમે આ કથા સાંભળવા આવ્યા અહીંયા શું કરવાનું છે તો કે ભજન કરવાનું છે રાજા કે યાદ રાખજો આ ચવનનો આશ્રમ છે ચવનનો અપરાધ ન થઈ જાય એમાં સુકન્યા પોતાની બેનપણીઓને લઈને ફરતા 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 નીકળી એ આસોપાલવનું વૃક્ષ આવ્યું બિલીપત્રનું વૃક્ષ આવ્યું કદમનું વૃક્ષ આવ્યું દાડમનું વૃક્ષ આવ્યું આંબાનું વૃક્ષ આવ્યું અને એમાં કદમના વૃક્ષની નીચે ચવન ઋષિ રાફડામાં ભગવાનનું ભજન કરે સમાધિ સ્થિતિ આત્મા આત્મ ગિરિજા મતિ સહચરા પ્રાણા શરીર નિંદ્રા ભોગ સમાધિ સ્થિતિ ઘણા એમ કહે કે હું કઈ માનતો નથી ભગવાન ભગવાન કઈ છે નહીં ખાવું પીવું લેર કરવી એને ખબર નથી કે તારા અંદર બેઠેલો પરમાત્મા ભજન કરે આત્મા તમ ગિરજામતિ સહચરા પ્રાણા શરીર નિંદ્રા ભોગ સમાધિ સ્થિતિ આપણે હોઈ જઈએ ને એટલે અંતરાત્મા ભગવાનનું ભજન કરે નિંદ્રા સમાધિ
बुद्धि कर्म ने इंद्रियो ज्ञान ने इंद्रियो बधाय भजन करे। एम राफड़ा मा बैठेला चवन ऋषि ने भी आंखो उगाड़ी हती आंखो आम એટલે સુકન્યાએ મોટે મોટે દેહી બાવડાના કાટા કાઢ્યા અને કાટા લઈ અને પેલા બે આખું વર્તી ત્યું દીવા જેવી એમાં રાફડામાં હુઈરું ભરાવ્યું। ચવન ઋષિને આંખ ફૂટી ગઈ બે, જ્યાં 10-15 મિનિટ થઈ ત્યાં જે સરિયાતી રાજાનો પરિવાર હતો એનું જે લશ્કર હતું એના જે રાજમંત્રીઓ હતા એના બધા એના પેટ બંધ થઈ ગયા। પેટ ન જઈ શકે શિવાંબુ, ન જઈ શકે લેટરિંગ, પેટ થઈ ગયા ગોટા જેવા બધા। એને એક જ તકલીફ થઈ એટલે સરિયાતી રાજા વિચાર કર્યો કે આમાં કઈક ભેદ છે। બધાને બોલાવીને કીધું ભાઈ આ ચવન ઋષિ નો આશ્રમ છે, કોઈ ચવન ઋષિ નો અપરાધ કર્યો? ત્યારે એની લાટકી દીકરી સરિયાતી દોડતી દોડતી આવીને કહ્યું કે પપ્પા પિતાજી એક રાફડો હતો, રાફડામાં બે મેં હુરુ બે ભરાવી એમાંથી લોહી નીકળું, હું દોડતી દોડતી અહીં આવતી રહી। પોતાના પિતાજીને એકદમ યુવાન 9 વર્ષની અષ્ટયામ ચ બાલા ભવેત, નવમ ચ કુમારિકા, દસમ એકાદશે, દ્વાદશે, ત્રયોદશ તો રોહિણી ભવેત, 8 વર્ષની દીકરીને બાલિકા કહેવાય, કુમારિકા કે ને કહેવાય, 9 વર્ષની દીકરીને, 10, 11, 12 ને 13 એને હું કહેવાય રોહિણી, 13 વર્ષથી 16 વર્ષની યુવા કહેવામાં આવે। એક નાનકડી પોતાની બાલિકા એને લઈને પોતે ચવન ઋષિનો જે રાફડો હતો એ રાફડા પાસે આવી અને સરિયાતી રાજા પ્રાર્થના કરે, હે ચવન ઋષિ, રાફડામાંથી જવાબ આપે, મારે આખું કોણે ફોડી નાખી? સરિયાતી રાજાએ કીધું મારી દીકરી સુકન્યા કે જેને તમારી આંખો ફોડી નાખી, એમાંથી રુધિર વહેવા લાગ્યું, રાફડાને શ્રાપ કર્યો, એ શ્રાપ ના આપે એટલે સરિયાતી રાજા એમ કે હું તો હવે આંધળો થઈ ગયો, મારી 90 વર્ષની ઉંમર છે, અંગમ ગલિતમ મુંડમ ફલિતમ દસન વિહિત જાતમ તુંડમ, હાલી હગું એમ નથી, ચાલી હગું એમ નથી, હવે હું કરીશ શું? સરિયાતી રાજાએ કીધું પોતાની 9-8-9 વર્ષની દીકરીનું કે હું તમને મારી દીકરીનું કન્યાદાન આપું, મારી દીકરી તમારી સેવા કરશે। આમ કરીને ઉપરથી બધી જ રાખ હતી ભસ્મ, ધૂળ માટી ખખેરી લીધી, ચવન ઋષિને બાયણે કાઢ્યા, એકદમ લાકડી જેવું શરીર થઈ ગયું, નસો એ કંઈ દેખાતી નથી, આંખું અંડી ઉતરી ગઈ, પેટ પાટા જેવું થઈ ગયું, શેરડીના હાઠા જેવા પગ થઈ ગયા, હરિગ્વાને હિંગુ જેવા હાથ થઈ ગયા, એકદમ દુબળું પાતળું શરીર, તેડે સુંદર સ્નાન કરાવ્યું અને ગાંધર્વ વિધિથી સરિયાતી રાજાએ પોતાની દીકરી કન્યાનું કન્યાદાન આપ્યું। હવે કન્યાદાન તો આપ્યું અને સાથે સાથે કહ્યું બેટા તારા પતિ છે એને શ્રેષ્ઠમાં છે, જગતમાં કોઈ તો ધર્મ હોય તો એ પતિવ્રતા ધર્મ છે, જે સત્ય અનસુયાજીએ પાડ્યો હતો। આમ સુકન્યાને કીધું કે આ તારા પતિનું તું તન મન અને ધનથી એનું સેવન કરજે ને તું સેવજે। આમ કહી સરિયાતી રાજા ચાલ્યા ગયા। હવે સુકન્યા પોતાના વયોવૃદ્ધ ચવન ઋષિને પોતાના પતિની સેવા કરવા લાગ્યા। શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, ભદ્રી નારાયણ નારાયણ રામ નારાયણ